મિત્રો, આપણે સૌ સાથે મળીને એક માનવતાનું કામ કરીએ. અત્યારે કોવિડ 19 ની અંદર ગુજરાત સરકાર જે મૃત્યુનો આંકડો દેખાડે છે એ 10,100 નો દેખાડે છે. આજે તારીખ 15 ડિસેમ્બર, હું જ્યારે આ કહી રહ્યો છું ત્યાં સુધીમાં 22,000 લોકોને કોરોનાની સહાય ચૂકવાઈ ગઈ છે. કોરોનાની સહાય માંગી છે કે ના, જે લોકો પાસે કોઈ વિકલ્પ નથી, અતિ જરૂરિયાતવાળા લોકો છે, 2 વર્ષથી કામ ધંધા વિનાના છે, જેમનું આવકનું કોઈ સાધન નથી, જેમના ઘરનો મોભી યા તો માતાનું મૃત્યુ થયું છે, એવા લોકોએ જ આ ફોર્મ ભર્યા છે. જે સક્ષમ છે એવા લોકો તો ફોર્મે નથી ભરતા. જે લોકોને સરકાર ઉપર ભરોસો નથી એવા લોકોએ ફોર્મ નથી ભર્યા કે ખાતર ઉપર દીવો. એક તો ઘરનું સ્વજન ચાલ્યું ગયું, 5-15-25 લાખનો ખર્ચો થયો, અને હવે આવા ફોર્મ ભરીને શું કરીએ? એટલે વિચારો કે કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે. સરકાર આવા લોકોને હજી સહાય આપવાની ના પાડે છે. જેનો કોરોના રિપોર્ટ પોઝિટિવ હતો, જેઓ સરકારી હોસ્પિટલમાં દાખલ થયા, જેઓ સરકારી હોસ્પિટલથી મૃત્યુ પામ્યા, અને કોરોનાની ગાઈડલાઇન પ્રમાણે એમનો અગ્નિદાહ દેવામાં આવ્યો, આ બધું સરકારે કર્યું, અને છતાં એવા લોકોના રિપોર્ટમાં આજે પણ સરકારે વિભરાઈ ભરે છે. સરકારના અધિકારીઓ કે એમને કોરોના નહોતો, એક અધિકારીએ મને કોઈને ન બતાવવાની સાથે આ વાત કરી છે કે વિક્રમભાઈ, સરકારનું દબાણ છે, સરકારે 10,100 આંકડો બહાર પાડ્યો છે, 22,000 લોકોને તો સહાય ચૂકવાઈ ગઈ છે, આ આંકડો મોટો ન થાય, આ આંકડો આગળ ન વધે, એને દબાવવા માટે પહેલે કોરોનાના આંકડા દબાવ્યા, પછી મૃત્યુના આંકડા દબાવ્યા, હવે સહાય ન આપીને પણ આંકડા દબાવવાનું કામ આ સરકાર કરી રહી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આપના સોશિયલ મીડિયાના માધ્યમથી સરકાર સુધી અવાજ પહોંચાડો અને એક માનવતાનું કામ કર્યું કહેવાશે. એક લોકોને, જે લોકો જરૂરિયાતવાળા છે, જે લોકોનું સ્વજન ગુજરી ગયું છે, એમને મદદ કરવાની વાત છે. જો આ બહેરા કાને તમારી અપીલ, મારી અપીલ, લોકોની અપીલ, જનતાની અપીલ પહોંચે અને સરકાર આવા લોકોને જો સહાય કરશે તો મને એમ થશે કે એક જવાબદાર જગ્યાએ બેસીને માનવતાનું કામ કર્યું છે. આમાં મારું પોલિટિક્સ નથી. મેં કોરોના શરૂ થયો ત્યારથી એન્ડ સુધી કોરોનાના કામમાં ક્યાંય પોલિટિક્સનો ઉપયોગ નથી કર્યો. સરકાર એમ કહે છે કે કોરોનાને તમે પોલિટિકલી ઉપયોગ ન કરો, અમે પણ કરવા નથી માંગતા, પણ કમસે કમ ગરીબ લોકોને, જરૂરિયાતવાળા લોકોને આ સહાય ચૂકવો, તો અમારે કોઈ પોલિટિક્સ કરવાની જરૂર નથી. ને આજે મારો હેતુ પોલિટિક્સ કરવાનો નથી, પણ જરૂરિયાતમંદ લોકોને એમની સહાય મળી રહીએ એના માટેના મારા પ્રયત્ન છે.